મિત્રો નમસ્તે, હું આપનો મિત્ર મહેશ છું. તમે જે જોવો છો આ ઘઉંની મીઠી સેવ પાડવાનો મશીન છે. અહીંયા ઘઉંનો લોટ બાંધી આની અંદર નાખવામાં આવે એ પ્રેસ દ્વારા નીચેની સાઈડથી તમે જોવો છો એવી રીતના સેવ બહારની સિક્કા ઉપર કે ગમે તે પાત્ર ઉપર તે અને ખાટલા ઉપર ઓછાળ અથવા તો ચૂંદડી રાખી તડકે એને સૂકવવા માટે મૂકવામાં તો તમારી ઘરેના નાના બાળકોની સેવને અત્યારના સમયમાં ઉનાળાના વેકેશનની અંદર ખવડાવજો.